કેશોદના બસ સ્ટેશન નજીકના વિસ્તાર અમૃતનગરમાં એક યુવતીએ ગળાફાંસો ખાતા ચકચાર મચી જવા પામી હતી। કેશોદના અમૃતનગર વિસ્તારમાં રહેતી યુવતીએ ગળાફાંસો ખાઈ મોત મીઠું કરતા ચકચાર મચી ગઈ હતી। મરનાર યુવતી હાર્વી સાહેબ બ્રિજેશભાઈ બેરા સાથે લવ મેરેજ કર્યા હતા અને મરનાર યુવતીની લવ મેરેજ પહેલા આ જ યુવક સાથે સગાઈ થઈ હતી, પરંતુ લાંબી ટકી ન હતી અને ફરી માતા પિતાની વિરુદ્ધમાં જઈ લવ મેરેજ કર્યા હતા। યુવતીએ કપડાં બદલાવાનું બહાનું કરી રૂમમાં ગયા બાદ ગળાફાંસો ખાઈ લીધો હતો। યુવતીના પતિએ કહ્યું હતું કે હાર્વી સાહેબ જિદ્દી સ્વભાવની હતી અને બનાવમાં એવી રીતના બનેલ હતું કે અમે સાંજે મોડે સુધી 12:15 સુધી તો લૂડો રમતા હતા સાંજે, અને પછી નીચે જમવા માટે કેરી ખાવા માટે નીચે આવેલા હતા તો તેને કેરી સુધારીને મને આપેલી પણ હતી। પછી કપડાં ચેન્જ કરવા માટેનું કહીને રૂમમાં ગયેલા હતા, પછી 15-20 મિનિટમાં બહાર નહોતા નીકળ્યા એટલે અમે બારણું ખખડાવ્યું હતું અને પછી ઉપરથી ટેરેસ ઉપરથી ભાઈને પણ બોલાવીને જોયું અને દરવાજો તોડ્યો ત્યારે ખબર પડી કે તેને ગળાફાંસો ખાધેલી હાલતમાં લટકાણા હતા। મયુરી મકવાણા, આઝાદ ન્યૂઝ, કેશોદ।